હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવશું ડ્રાયફ્રૂટ ચોકલેટ, જે બનાવવામાં ખૂબ જ સરળ હોય છે. તમે આને રક્ષાબંધન પર પોતાના ભાઈ બહેનને ગિફ્ટ પણ કરી શકો છો અને નાના બાળકોની તો આ ફેવરેટ હોય જ છે. તો ચાલો આપણે એ માટેની સૌપ્રથમ સામગ્રી જોઈ લઈએ. તો ડ્રાયફ્રૂટ ચોકલેટ બનાવવા માટે આપણને જોઈશે મિલ્ક કમ્પાઉન્ડ ચોકલેટ, જે 150 ગ્રામ લીધી છે, અને ડાર્ક કમ્પાઉન્ડ ચોકલેટ, જે મેં 50 ગ્રામ લીધી છે. ડાર્ક ચોકલેટનો ટેસ્ટ થોડોક બીટર હોય છે, જેથી આનું પ્રમાણ મેં ઓછું રાખ્યું છે. અને આ બંને મેં મોરડે બ્રાઉનની લીધી છે. તમે ચાહો તો 100 ગ્રામ મિલ્ક કમ્પાઉન્ડ અને 100 ગ્રામ ડાર્ક કમ્પાઉન્ડ પર લઈ શકો છો. અને ડ્રાય ફ્રૂટ્સમાં આપણને જોઈશે 7થી 8 નંગ જેટલા કાજુ, 4 નંગ અખરોટ લીધી છે મેં, અને 8થી 9 નંગ બદામ ચોપ કરીને લઈ લીધી છે. તો આ બધા જ ડ્રાયફ્રૂટ્સને આપણે પહેલાં સ્લો ફ્લેમ પર રોસ્ટ કરી લેશું. વગર શેકે ડ્રાયફ્રૂટ્સ યુઝ નથી કરવાના. તો મેં એક પેન ગરમ કરવા મૂકી દીધું છે. એમાં આપણે હવે આપણા બધા જ ડ્રાયફ્રૂટ્સ નાખી દઈશું અને સ્લો ફ્લેમ પર 2 મિનિટ માટે આ ડ્રાયફ્રૂટ્સને શેકી લેવાના છે. સ્લો ફ્લેમ પર જ શેકવાના છે. તો આ ડ્રાયફ્રૂટ્સ આપણા સારી રીતે શેકાઈ ગયા છે. આને એક પ્લેટમાં કાઢી લેશું. અને આપણે હવે ચોકલેટ મેલ્ટ કરવાની છે, જેથી એ માટે એક વાસણ હું ગેસ પર ગરમ કરવા મૂકું છું. એમાં આપણે 1 કપ પાણી નાખશું. અને આની ઉપર કાચનો એક માઇક્રોવેવ પ્રૂફ બાઉલ મૂકી દેશું. બાઉલ માઇક્રોવેવ પ્રૂફ જ યુઝ કરવાનો છે. તમે સ્ટીલનો બાઉલ પણ યુઝ કરી શકો છો. તો એમાં હવે આપણે આપણી મિલ્ક ચોકલેટ અને ડાર્ક ચોકલેટ નાખી દઈશું. ચોકલેટને આ રીતે ગ્રેટ કરીને લેવાથી જલ્દી મેલ્ટ થઈ જાય છે. તમે ચાહો તો અને માઇક્રોવેવમાં પણ મેલ્ટ કરી શકો છો. તો આ ચોકલેટને આપણે સતત હલાવતા રહીને ધીમા તાપે મેલ્ટ કરવાની છે. તો આ ચોકલેટ આપણી સારી રીતે મેલ્ટ થઈ ગઈ છે. સહેજ પણ લમ્સ ના રહેવા જોઈએ ચોકલેટમાં. તો હવે ગેસની ફ્લેમ હું ઓફ કરી દઉં છું. આ રીતની આપણી સરસ ચોકલેટ મેલ્ટ થઈ ગઈ છે. તો હવે આપણે એમાં આપણા જે શેકેલા ડ્રાયફ્રૂટ્સ હતા એ નાખી દઈશું. સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અને એમાંથી હવે આપણે આપણી ચોકલેટ બનાવશું. તો ચોકલેટ બનાવવા માટે આ રીતના જાતના મોલ્ડ્સ આવે છે મનપસંદ શેપના, જે આપણે યુઝ કરીશું. તમે ચાહો તો સિલિકોન મોલ્ડ પણ યુઝ કરી શકો છો. તો આ હાર્ટ શેપનો મેં મોલ્ડ યુઝ કરું છું. એમાં હું આપણી મેલ્ટેડ ચોકલેટ નાખું છું. થોડીક ચોકલેટ આપણે આ મોલ્ડમાં જમાવશું અને બાકીની બીજા મોલ્ડમાં જમાવશું. તો આ રીતે ચોકલેટ સારી રીતે આપણે અંદર ફિલ કરી દેવાની છે મોલ્ડમાં. અને એને સારી રીતે ટેપ કરી લેવાનું છે. તો આ રીતે ટેપ કરવાથી આપણી ચોકલેટ ઇવનલી સ્પ્રેડ થઈ જશે. તો આને આપણે સાઈડ પર મૂકી દઈશું અને બીજું એક મોલ્ડ લઈ લઈશું. આ મોલ્ડમાં પણ હું મેલ્ટેડ ચોકલેટ ફિલ કરીશ. આપણે જે ગરમ પાણી લીધું હતું એ બાઉલ પણ આપણે સાથે જ રાખ્યો છે નીચે, જેથી આપણી ચોકલેટ ઠંડી ના પડી જાય અને ગરમની ગરમ જ રહે. આ પ્રોસેસ થોડીક ફાસ્ટ કરવાની હોય છે આપણે. તો આ રીતે ટેપ કરીને સાઈડ પર મૂકીને હવે હું રાઉન્ડ શેપનો મોલ્ડ લઈ લઈશ. એમાં પણ ચોકલેટ ફિલ કરી દઈશ. તો આ રીતે ટેપ કરી લઉં છું. હવે આ કેડબરી ચોકલેટનું મોલ્ડ છે, જેમાં ચોકલેટ અમે ખરીદીને લાવ્યા હતા. તો એમાં પણ ખૂબ જ સરસ ચોકલેટ જામે છે. મેં ટ્રાય કરી જોઈ હતી. તો એમાં પણ હું ચોકલેટ ફિલ કરી દઈશ.
જેથી આપણને જાત જાતના શેપની ચોકલેટ મળી શકે. કુલ 25 થી 27 ચોકલેટ બનશે. તો આ બધા જ મોલ્ડ્સમાં મેં ચોકલેટ ફિલ કરીને સારી રીતે ટેપ કરી લીધું છે. તો હવે આ બધા જ મોલ્ડ્સને આપણે ફ્રીઝરમાં 10 મિનિટ માટે સેટ કરવા માટે મૂકશું. ફ્રીજમાં સેટ કરવામાં ઘણી વાર લાગે છે, જેથી હું ફ્રીઝરમાં જ મૂકું છું. તો આ બધા જ મોલ્ડ મેં 10 મિનિટ માટે ફ્રીઝરમાં મૂકી દીધા હતા. હવે આપણે એને એક પ્લેટમાં અનમોલ્ડ કરી લેશું. તો આ રીતે એને ઊંધું કરીને બસ થોડુંક ટેપ કરવાનું છે. તો જુઓ કેટલી ઇઝીલી આપણી ચોકલેટ બહાર નીકળી જાય છે. સિલિકોનના મોલ્ડ કરતાં પણ આ રીતના પ્લાસ્ટિકના મોલ્ડમાંથી ચોકલેટ ઇઝીલી બહાર આવી જાય છે. તો જુઓ કેટલી સરસ બની છે આપણી ચોકલેટ. તો આ રીતે બધી જ ચોકલેટને આપણે અનમોલ્ડ કરી લેશું. ખૂબ જ ઇઝીલી નીકળી જશે આ ચોકલેટ. તો આ બધી જ ચોકલેટ સરસ સેટ થઈને તૈયાર છે. ખૂબ જ સરસ શેપની બની છે. તો આ રીતના ચોકલેટના રેપર આવે છે. આ રેપર તમને બેકરીમાં ઇઝીલી મળી જ જશે. આમાં આપણે આપણી ચોકલેટ રેપ કરીશું. તો આ રીતના નાના નાના ટુકડામાં કટ કરી લેવાના છે રેપરને. અને હવે આપણે એમાં આપણી ચોકલેટ મૂકીને રેપ કરવાનું છે. ચોકલેટનો જેવો શેપ હશે એવો જ સેમ શેપ ચોકલેટના રેપર રેપ કર્યા પછી પણ આવશે. રેપ કરવાથી આપણી ચોકલેટ ખૂબ જ સરસ રંગબેરંગી લાગે છે. તો બીજી પણ એક હું તમને રેપ કરીને બતાવું છું. તો સરસ રેપ થઈને તૈયાર છે આપણી ચોકલેટ. તો મેં અડધી ચોકલેટને આ રીતે રેપ કરી લીધી છે અને અડધી મેં એમનેમ જ રહેવા દીધી છે. તો હવે આને આપણે એક પ્લેટમાં સર્વ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણી ડ્રાયફ્રૂટ ચોકલેટ. આ ચોકલેટને તમે એરટાઇટ જારમાં સ્ટોર કરીને મહિનાઓ સુધી ખાઈ શકો છો. એ ખરાબ નથી થતી. તમે પણ આ રક્ષાબંધન પર ચોક્કસથી આ ચોકલેટ પોતાના ઘરે ટ્રાય કરો. જો તમને મારી આ રેસીપી પસંદ પડી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલશો. જો તમારે મારી આ રેસીપી હિન્દીમાં જોવી હોય તો એની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય.